દર્શક મિત્રો, હું મોહિની સોની એબીસી ન્યૂઝમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર. સામરાજી પોલીસે કર્યું સફળ ઓપરેશન, 12 કલાકમાં 1 કરોડથી વધુનો દારૂ ઝડપાયો. 5 આરોપી સહિત 1.53 કરોડનો મુદ્દાવાસો. કમિશનરને આપવામાં આવ્યું આવેદન, દેવી પૂજકો દ્વારા આપવામાં આવ્યું આવેદન. 1972ના કાયદાનો વિરોધ કરી રેલી યોજી પાઠવ્યું આયોજન. ભારતમાં 8 કરોડ 92 લાખ, ગુજરાતમાં 1 કરોડ ભાજપના સભ્યો નોંધાયા. ભાજપ પાર્ટીએ વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં મળી 100%. આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર જઈએ વિસ્તારથી. સામરાજી ચેકપોસ્ટ પર 12 કલાકમાં 1.37 કરોડના મુદ્દાબંધ સાથે 2 આરોપીની કરી ધરપકડ. ગેરકાયદેસર ચીજવસ્તુઓની હેરાફેરી માટેનું એની સેન્ટર સામરાજી. વિદેશી દારૂ ગુજરાત સરહદમાં ઘુસાડવા માટે પણ વિખ્યાત બની ગયું છે. ત્યારે સ્થાનિક પોલીસે માત્ર 12 કલાકના ગાળામાં 1 કરોડ રૂપિયા ઉપરાંતના દારૂ સાથે પાયલોટિંગ કાર તેમજ 2 ટ્રક સાથેના મુદ્દામાલ સહિત 1.37 કરોડનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરતા ચકચાર મચી ગયો છે. પ્રાપ્ત વિગત મુજબ અરવલ્લી જિલ્લાની સામરાજી ચેકપોસ્ટ અવારનવાર ગેરકાયદેસર ચીજવસ્તુઓના હેરાફેરી પકડવા અંગે જાણીતી બની છે. સામરાજી પોલીસે માથભર રકમનો વિદેશી દારૂ ઝડપી લેતા ગડબડાટ મચી ગયો છે. પોલીસ વહેલી સવારે આરટીઓ ચેકપોસ્ટ નજીક રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશી રહેલા વાહનોનું ચેકિંગ કરી રહી ત્યારે એક ટ્રેલરને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી વિવિધ માર્કાની 1100 પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. ટ્રેલરના ડ્રાઈવરને અટકાયત કરી પૂછપરછ કરતા ટ્રેલરની આગળ એક કાર પાયલોટિંગ કરી રહી હોવાનું જાણતા સામરાજી આશ્રમ વિસ્તારમાંથી પાયલોટિંગ કરતી કારને ઝડપી લઈ તેમાં બેસેલા 3 શખ્સોની પણ અટકાયત કરી હતી. 3 કલાકના સમય બાદ ફરીથી સામરાજી પોલીસ ચેકપોસ્ટ નજીક વાહન ચેકિંગ હાથ ધરતા એક ટ્રકને અટકાવી તલાશી લેતા જૂના ભંગાર ફ્રીજની આડમાં વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. પોલીસે 1010 દારૂની પેટી સાથે ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી હતી. આમ સામરાજી પોલીસે બંને કિસ્સામાં દારૂની કુલ 2110 પેટી ઝડપી 1 કરોડ 76 લાખ 5600 રૂપિયાનો દારૂ જપ્ત કર્યો હતો. અન્ય મુદ્દામાલ સ્વરૂપે 2 કન્ટેનર ટ્રક અને પાયલોટિંગ કરી રહેલી કાર સાથે 30 લાખ રૂપિયાના વાહનો જપ્ત કરી 5 આરોપીઓની અટકાયત કરી હતી. અહેવાલ અલ્પેશ રાઠોડ સાથે એબીસી ન્યૂઝ અરવલ્લી. ફ્રીજની આડમાં વિદેશી દારૂ લાવતા હોવાની હકીકત આધારે
ફરીથી આરટીઓ નજીક નાકાબંધી કરતા મહંમદ ઇમરાન ઇમામનગર હરિયાણા વાળો પોતાના હરિયાણા પાસિંગની ટ્રકમાં કિંમત રૂપિયા 51 લાખ આસપાસનો વિદેશી દારૂ તેમજ ટ્રકની સાથે 61,21,600 વિદેશી દારૂ સાથે પકડાઈ જઈ બંનેની ગુનો દાખલ કરવામાં આવેલ છે. આજરોજ શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને ગુનાઓનો થઈ કુલ પ્રોહિબિશનનો મુદ્દામાલ અને એના સાધનો સાથે કુલ 1,37,65,600 મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે બંને ગુનામાં થઈને. બલિ ચડાવનાર સામે ગુનો બને જેનો દેવી પૂજકોએ વિરોધ કરી આજ રોજ રેલી યોજી કલેક્ટરને 1972 ની કાયદો બંધ કરાવવા અને પશુઓને બલિ આપવામાં મંજૂરી સાથે આવેદન પત્ર પાઠવ્યું હતું. દેવી પૂજકોને પરંપરાગત પૂજનીય દેવીને પશુને બલિ ચડાવવામાં આવે છે, જેથી કાયદાનો વિરોધ નોંધાવતા હજારોની સંખ્યામાં રેલી યોજી આવેદન પત્ર પાઠવ્યું હતું. અહેવાલ પિયુષ પખારિયા સાથે એબીજી ન્યૂઝ રાજકોટ. ભાજપે વર્લ્ડ રેકોર્ડ તોડ્યો.
ભાજપ દ્વારા ઓનલાઈન સભ્ય નોંધણીમાં ભારત દેશમાં 8 કરોડ 92 લાખ સભ્યો બનાવી ભાજપે વિશ્વ રેકોર્ડ તોડ્યો છે, જ્યારે ગુજરાતમાં પણ 1 કરોડ સભ્યોની નોંધણી થઈ ચૂકી છે, જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ પ્રથમ નંબરે આવ્યું છે, જેમાં 100% સભ્યો તાલુકા તથા શહેરમાં નોંધાયા છે, જે સંદર્ભે કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યકર્તાઓએ પોતાના અનુભવો વ્યક્ત કરેલા હતા. જિલ્લા પ્રમુખ ઝવેરીભાઈ ઠક્કર ની અધ્યક્ષતામાં બહોળી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ તથા બહેનોની હાજરી જોવા મળેલી હતી અને આગામી 6 એપ્રિલે દરેક વોર્ડમાં સ્થાપના દિનની ઉજવણીમાં સભ્ય બન્યા દરેક કાર્યકર્તાનું સન્માન પણ યોજાશે. અરહાન મિતેશ પરમાર સાથે એબીજી ન્યૂઝ ગીર સોમનાથ. ઝવેરીલાલ દ્વારકાદાસ ઠોકરા, ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ. આજે વેરાવળ શહેરના કાર્યકર્તાને અભિનંદન, આભાર માનવાનો એક આ કાર્યક્રમ હતો. વેરાવળ શહેરને 112 બૂથની અંદર 56,000 સભ્યો, જે મતદારોના 50% જેટલા સભ્યો થાય એમનો ટાર્ગેટ આપ્યો હતો, અને પ્રદેશ જે ટાર્ગેટ આપ્યો હતો 56,000 સભ્યો બનાવવાનો, તો વેરાવળ શહેરની ટીમે સતત 2 મહિના સુધી ઘરે ઘરે જઈ અને આ ટાર્ગેટ આજે પૂરો કર્યો છે, એના અભિનંદન માટેનો આજનો આ કાર્યક્રમ હતો. ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું કે અમે 1 કરોડ સભ્ય ગુજરાતમાંથી બનાવશું. મને આજે કહેતા આનંદ થાય છે, ગઈકાલે જ આ 1 કરોડ નો ટાર્ગેટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ પૂરો કર્યો. રાષ્ટ્રીય કક્ષાએ એવું નક્કી થયું હતું કે જે ચીનની સામ્યવાદી પાર્ટીનો જે ટાર્ગેટ છે 8 કરોડ 26 લાખનો, એમને પણ અમે પાર કરશું. અને ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએ પણ જે ચીનનો રાજકીય પાર્ટીના સભ્યોનો સૌથી વધુમાં વધુ જે ટાર્ગેટ હતો એ પૂરો કરી 8 કરોડ અને 92 લાખ સભ્યો રાષ્ટ્રીય કક્ષાએ નોંધાણા છે. હજી 2 દિવસ બાકી છે એટલે રાષ્ટ્રીય કક્ષાએ પણ આ ટાર્ગેટ પૂરો થઈ જશે. ગીર સોમનાથ જિલ્લાની અંદર 2 લાખ ઉપર ઓનલાઈન સભ્યો નોંધાશે, એ પણ ખૂબ મોટી વાત છે. એમાં પણ બધા કાર્યકર્તાએ ખૂબ પરિશ્રમની પરાકાષ્ઠા કરી અને આ ટાર્ગેટ પૂરા કર્યા છે. આજરોજ ત્રિકોણબાગ પાસે સામ્યવાદી પાર્ટીએ આમ જનતાની સાથે ધરણા પર બેસવાનો કાર્યક્રમ યોજ્યો હતો. આજરોજ સામ્યવાદી પક્ષ દ્વારા ત્રિકોણબાગ ખાતે સરકાર સામે માંગ કરતા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ફૂડ સિક્યુરિટી એક્ટ ઝડપથી અમલ કરો, ઝુંપડપટ્ટી રેગ્યુલાઇઝ કરો, વર્ષો જૂની અમારી માંગ પૂરી કરો અને પીપીપી યોજના ગરીબ વિરોધી હોવાથી તે બંધ કરો, બિન ઉપયોગી પડેલી સરકારી જમીનોને સરકાર વિદેશી ઉદ્યોગપતિઓની જે રાહત ભાવે આપી રહી છે તેવી રીતે ગરીબોને રાહત ભાવે આપે, તેમજ તે જમીન પર મકાન બાંધવા માટે ગરીબોને 3 લાખ રૂપિયા સુધીની સહાય આપે, હાલમાં જ કરેલ સરકાર આપે છે, નર્મદા આધારિત શુદ્ધ પીવાલાયક પાણી પૂરતા પ્રમાણમાં રાહત ભાવે આપે, વીજળી 400 યુનિટ સુધી 50% રાહત દરે આપવી, લઘુ ઉદ્યોગ બચાવો, વિદેશી કંપનીઓને આપતી રાહતો લઘુ ઉદ્યોગને ફાળવો, વિદેશી માલનું વેચાણ આંતરિક બજારમાં ન કરો,
વગેરે જેવી બાબતો સાથે આશરસ ત્રિકોણબાગ ખાતે આમ જનતાને સાથે લઈ ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ પિયુષ પખતારિયા સાથે એબીસી ન્યૂઝ રાજકોટ. શું નામ ભાઈ આપનું? દયાભાઈ ગજેડા, રાજકોટ જિલ્લા માર્કસવાદી સામ્યવાદી પક્ષના જિલ્લા મંત્રી. આજે માર્કસવાદી સામ્યવાદી પક્ષ તરીકે આજનો આ કાર્યક્રમ મહાધરણાનો કાર્યક્રમ છે. અમારા આ કાર્યક્રમ છે એ રાજકોટ જિલ્લાની 70% પ્રજાને લાગુ પડતો આ પ્રશ્ન ઉપરનો આ ધરણાનો કાર્યક્રમ છે. ફૂડ સિક્યુરિટી એક્ટનો અમલ કરો. 2 વર્ષ પહેલાં ફૂડ સિક્યુરિટીનો કાયદો પસાર થઈ ગયો હોવા છતાં રાજકોટ જિલ્લાની અંદર આજે 10% પણ સર્વેની કામગીરી થઈ નથી એના અધિકારીઓએ કબૂલ કર્યું છે. તો ફૂડ સિક્યુરિટીનો અમલ ક્યારે થશે? એક તરફથી સરકાર એપીએલના કાર્ડ બંધ કરી રહી છે, એનું અનાજ બંધ કરી રહી છે, ત્યારે કેન્દ્ર સરકારે જે 53% શહેરી વર્ગ અને 67% ગ્રામ્ય જનતાને અનાજ આપવાની વાત જે સ્વીકારી છે એનો અમલ થતો નથી. બીજો મુદ્દો અમારો છે મહત્ત્વનો છે એ ઝૂંપડપટ્ટી. રાજકોટની અંદર 130 જેટલી ઝૂંપડપટ્ટીઓ છે, એ ઝૂંપડપટ્ટીઓને રેગ્યુલાઇઝ કરો, ત્યાં એમને 25 વાર જગ્યા આપો અને 25 વાર જગ્યાની સનદ મેળવ્યા પછી સરકારની યોજનાનો 3 લાખનું જે મકાન બનાવવાની યોજનાનો એનો લાભ આપો. આ એક માંગ છે. ત્યારે સરકારે ઝૂંપડપટ્ટીઓની જે જગ્યાઓ છે એમાં પીપીપી યોજના કરી અને ઝૂંપડપટ્ટીઓની જમીનો છે એ બિલ્ડરો અને જમીન માફિયાઓને આપવાની આ સરકારની યોજનાનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ. ત્રીજી માંગ છે, રાજકોટ શહેરને પીવાનું પાણી પૂરું પાડવા માટે નર્મદામાંથી પાણી આપો. સરકારે વિધાનસભાની ચૂંટણી વખતે વચન આપ્યું હતું કે રાજકોટ શહેરની પ્રજાને અમે પીવાનું પૂરતું પાણી આપશું અને શુદ્ધ પાણી આપશું. તેને બદલે આજે રાજકોટની અંદર 40% વિસ્તારોમાં પાણી પૂરતું મળતું નથી અને પ્રજાને વેચાતું પાણી લેવું પડે એ સ્થિતિનું સર્જન થયું છે. તો રાજકોટ શહેરની પીવાના પાણીની સમસ્યા એટલી બધી વકરી છે અને પીવાના સ્ત્રોત સમાન જે કાંઈ ન્યારીથી માંડીને આજી માંડી જે ડેમ છે એ ખાલી થઈ ગયા છે, ભાદર ખાલી થઈ ગયો છે. તો તાત્કાલિક ધોરણે નર્મદાનું પીવાનું પાણી આપવું જોઈએ. ચોથી અમારી માંગ છે, લઘુ ઉદ્યોગો બચાવવા. સરકારે લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું જોઈએ. 571 જેટલા સહેજને 1,75,000 કરોડની સરકાર યોજનાના અંદર 1,75,000 કરોડનો રાહત આપે છે. તો મોટો રોજગારીનો સ્ત્રોત લઘુ ઉદ્યોગો છે, તો લઘુ ઉદ્યોગોને શા માટે સરકાર રાહત આપતી નથી? 48,000 જેટલા કારખાનાઓ આજે બંધ થઈ ગયા છે અને 48,000 કારખાના બંધ થવાથી કામદારોમાં બેરોજગારી ઊભી થઈ છે. તો આ લઘુ ઉદ્યોગોને વીજળીમાં, સેલ ટેક્સમાં, વેટમાં, બીજા દરેક પ્રકારના ટેક્સમાં એને રાહત આપવી જોઈએ અને લઘુ ઉદ્યોગ બચાવવા સરકારે પેકેજ આપવું જોઈએ. પાંચમી માંગ છે, છેલ્લા 10 વર્ષની અંદર સરકારે એક પણ વીજળીનું યુનિટ સ્થાપ્યું નથી. તેને પરિણામે ખાનગી વીજળી લઈને સરકાર આજે લોકોને વીજળી આપે છે. તો આ ખાનગી વીજળી આજે આખા દેશમાં સૌથી મોંઘી વીજળી ગુજરાત રાજ્યની જનતાને મળે છે. તો ગરીબ માણસોને 1,200-1,500 રૂપિયાનું બિલ પરવડે નહીં. તો જે 400 જેટલા યુનિટ વાપરે છે, 400થી ઓછા યુનિટ વાપરે છે, તેમને 50% રાહત સરકારે આપવી જોઈએ. આ અમારી માંગ છે અને આ મુદ્દા ઉપર માર્ક્સવાદી સામ્યવાદી પક્ષે એક અભિયાન છેડ્યું છે અને એના ભાગરૂપ આજે મહાધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આવનારા સમયની અંદર જુદા જુદા અનેક અમે કાર્યક્રમ કરીશું અને લોકોને જાગૃત કરશું. સરકાર સમક્ષ અમારી માંગને અમે મજબૂત કરીશું. ધન્યવાદ. રંગીલા રાજકોટની હાલત કફોડી. જોઈએ રંગીલા રાજકોટનું બ્યુટિફિકેશન. માત્ર રૂપાળા વચનો આપવા, મોટી મોટી જાહેરાતો કરવી અને પ્રજાને ગુમરાહ કરવા તેવી શાસકોની નીતિનું રાજકોટ મનપાએ ખૂબ નિષ્ઠાપૂર્વક પાલન કર્યું છે. રાજકોટને સ્માર્ટ સિટી અને ગ્રીન સિટી બનાવવાના નિબંધો રાજકારણીઓથી માંડી
અને મ્યુનિસિપલ કમિશનર સુધીના અધિકારીઓએ ગાયા છે. બ્યુટિફિકેશનના નામે અનેક ઘોષણાઓ થઈ છે, પરંતુ વાસ્તવમાં શહેરમાં ક્યાંય ગ્રીનરી કે સુંદરતા દેખાતી નથી. આ તસવીરોમાં રાજકોટના સૌથી અગત્યના રસ્તાઓ અને વિસ્તારની છે, જે રોડ ડિવાઈડરો પર લીલીછમ સુંદરતાને બદલે ભૂખરી સુકાઈ ગયેલી કુરૂપતા નજરે પડે છે. ડિવાઈડરોમાં છોડવા કે વૃક્ષોના બદલે રેલિંગો તૂટી ગઈ છે. દરરોજ લાખો નગરવાસીઓ આ બધું જોવે છે, પરંતુ મનપાના અધિકારીઓ કે શાસકોની આંખે અંધાપો આવી ગયો હોય તેવું ચિત્ર ઉપસ્થિત છે. કોણ કરશે આ બધું, એ તો જોવાનું જ રહ્યું. અહેવાલ પિયુષ બક્સરિયા સાથે એબીસી ન્યૂઝ રાજકોટ. રૂપાવટી મર્ડર કેસનો જેતપુર એડિશનલ અને ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટની અંદર આ કેસનો આજરોજ ચુકાદો આવતા, જેમાં નામદાર કોર્ટે આરોપી નંબર એક મનીષાબેન ઉર્ફે મીનાબેન હરસુરભાઈ કુમારને તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા સંભળાવેલી છે, તેમજ આરોપી નંબર બે જેસા ગીગા મેયરને શંકાનો લાભ આપી અને દોષમુક્ત જાહેર કરેલ છે.
આ કેસની વાસ્તવિક હકીકત તરફ દ્રષ્ટિપાત કરતા તારીખ 11-11-2011 ના રાજકોટ રૂરલના એલસીબી પીઆઈ કેએચ ગોહિલનાએ રૂપાવટી ગામની મહિલા મનીષાબેન ઉર્ફે મીનાબેન ખુમાણ ને શંકાસ્પદ હાલતમાં જોતા તેમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ પોતાના હાથે થયેલ પોતાના પાડોશમાં રહેતા જીવુબેન લખુભાઈ નામના માજી જેની ઉંમર 90-95 વર્ષની હતી તે માજીને ગળે ટૂંકો આપી અને તેની લાશને સળગાવી પોતાના કપડા લાશ પાસે મૂકી અને તેઓ પોતાના પ્રેમી માણાવદર તાલુકાના જેસા ગીગા નેરને મળવા ચાલી ગયા. ભારતીય સંસ્કૃતિને છાજે એવી પતિવ્રતા સ્ત્રી જ્યારે પોતાનો પતિ હૈયાત હોય, એક પુત્રની માતા હોય અને પર પુરુષ સાથે એક મિસકોલના કારણે જો સંસાર છોડી અને વિના કારણે એક અપાહિજ જીવન જીવતા માજી જીવમાંને મોતને ઘાટ ઉતારી દેતા હોય તો આને આવા આવી મહિલાને નિર્દોષ મુક્ત કરવી એ હિતાવહ ન હોય, જેને નામદાર કોર્ટે આજરોજ આજીવન કેદની સજા સંભળાવેલી. ઉત્પાદનમાં ઘટાડાને કારણે પ્રીમિયમ ક્વોલિટીની કેરીના ભાવ અત્યારથી જ 50% વધી ગયા છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં 1-1.5 મહિનામાં સળંગ 3 વાર કમોસમી વરસાદ અને બરફના ગરા પડવાથી કેરીના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ યુરોપે ભારતીય કેરી ઉપરનો નિકાસ પ્રતિબંધ પણ દૂર કર્યો છે, પરિણામે નિકાસ પણ થવા લાગી છે. દક્ષિણ ગુજરાતમાં 40 વર્ષથી કેરીનો ધંધો કરતા વિપિનભાઈ શાહે જણાવ્યું હતું કે કચ્છ અને ગીર પંથકમાં 70% કેરીનો પાક બગડી ગયો છે અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અલ્ફાન્સી કેરીનો પાક 80% બગડી ગયો છે. ગુજરાતમાં અલ્ફાન્સો કેરીનો પાક 80% બગડી ગયો છે. ગુજરાતમાં કેરી 1-2 સપ્તાહ મોડી આવી શકે છે અને ભાવનો મુખ્ય આધાર નિકાસ કેટલી થાય છે તેના ઉપર છે. અલ્ફાન્સો કેરી હાલમાં ડઝનના રૂપિયા 600-1500 ભાવથી વેચાઈ રહી છે. અલ્ફાન્સોનું ઉત્પાદન ગત વર્ષની તુલનાએ 30% ઓછું થવાનો પણ અંદાજ છે. અહેવાલ પિયુષ બખતરિયા સાથે એબીજી ન્યૂઝ રાજકોટ. શું નામ ભાઈ?
આજે હાલ કેરીમાં સોલ્ટેજ આવી રહી છે, તે પાછળનું કારણ શું? વરસાદ અને વાતાવરણ, બીજું પેલા લોકો એટલી બધી કેરી ખાતા નહીં, હવે મીડિયમ માણસો દવાની બદલે કેરીનો ઉપયોગ ઝાઝો કરે છે, કારણ કે 12 મહિનાનું ટોનિક 2 મહિનામાં મળી જાય. કેરી ખાવાથી અને પ્રોટીનો મળવા જોઈએ, બધા 12 મહિને તમે બીજી ગમે એ વસ્તુ ખાવ એનાથી ન મળે, 2 મહિના કેરી ખાવાથી મળી જાય. તો સમજુ વર્ગ જે છે એ બધો કેરીની પાછળ વળી ગયો છે, કે ડોક્ટરો પાસે દવા કરાવી એના કરતાં સારી ક્વોલિટીની કેરી લઈને ખાવી સારું. અત્યારે હાલ કેરીમાં કેટલી વકલ આવી રહી છે? અત્યારે રાજકોટમાં 11 જાતની કેરી આવે છે. કેસર આવે છે 2 જાતની, હાફૂસ 5 જાતની આવે છે, પછી લાલબાગ આવે છે સસ્તી કેરીમાં, તોતા કેરી સસ્તી આવે છે, બદામ કેરી સસ્તી આવે છે, એ બધી બહુ સસ્તી, ગમે એવા નાના માણસ છે પોસાય, 50-60 રૂપિયાની કિલો છે. આ બધી હાલ કેરીની વકલમાંથી અત્યારે વધારે પડતી શોર્ટેજ કેને દેખાઈ રહી છે? રત્નગીરી હાફૂસની શોર્ટેજ બહુ છે. કેસર કેરી જે 20-50 રૂપિયા કિલો હોવી જોઈએ, એ સારી કેરી અત્યારે 300-500 રૂપિયાની કિલો છે. કેસર કેરી સસ્તી થશે પણ ઓછામાં ઓછા 1-1.5 મહિનો તો ઓછામાં ઓછો લાગશે. બીજાને ગુજરાતીમાં વેગોલા કહેવાય, એ બધી સસ્તી છે, 80-100 રૂપિયા કિલો. બાકી રત્નાગીરી, દેવગઢ, દેવગઢ બારિયા, એનએપી, મિનિસ્ટર, એ બધી કેરી બહુ મોંઘી છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. સામળાજી પોલીસે કર્યું સફળ ઓપરેશન, 12 કલાકમાં 1 કરોડથી વધુનો દારૂ ઝડપાયો, 5 આરોપી સહિત 1.37 કરોડનો મુદ્દામાલ. કમિશનરને આપવામાં આવ્યું આવેદન, દેવી પૂજકો દ્વારા આપવામાં આવ્યું આવેદન. 1972ના કાયદાનો વિરોધ કરી રેલી યોજી પાઠવ્યું આવેદન. ભારતમાં 8 કરોડ 92 લાખ, ગુજરાતમાં 1 કરોડ ભાજપના સભ્યો નોંધાયા, ભાજપ પાર્ટીએ વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં મળી 100% સફળતા. આ હતા આજના એબીપી ન્યૂઝ સમાચાર. આવતીકાલે આ જ ટાઈમે આ જ ચેનલ પર ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો એબીપી ન્યૂઝ. નમસ્કાર.